વિદ્યાર્થી મિત્રો નમસ્તે. આપણે જે ક્રિયાપદોના કાળ વિશે ભણ્યા જુદા જુદા એક્ટિવ અને પેસિવ, એનો કોઠો આખો તમારી પાસે છે. થોડી વાર અહીંયા દર્શાવવામાં આવે છે. તમે તમારી નોટમાં સમગ્ર કોઠો છે એ વ્યવસ્થિત નોંધી લ્યો. જે બોર્ડ પર તમને દેખાય છે બધી જ વિગતો એ જ મુજબ નોંધી લ્યો. હકાર, નકાર, ઉપર એક્ટિવ પેસિવ વિભાગો પાડીને જે રીતે બોર્ડ પર રજૂ કરેલું છે એ જ રીતે તમે છૂટું છૂટું અને વ્યવસ્થિત નોંધો. બોર્ડમાં મર્યાદા હોવાને કારણે મારે ભેગું લખવું પડેલું છે, પણ તમે યોગ્ય રીતે નોંધી લો. બને તો મોટા ફૂલ સ્કેપમાં જ નોંધજો. નાની નોટ્સમાં તમારે વધારે પેજીસ થશે અને વધારે વાર જોવા માટે પાનાઓ ફેરવવા પડશે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમે કોઠો આખો નોંધી લીધો હશે અને છતાંય તે જો વાર લાગી હોય તો તમે થોડું રિપીટ કરી અને ફરીથી લખી શકો છો, કારણ કે વિડીયો તમારી પાસે હશે. હવે આજે આપણે જે આ કોઠો કર્યો છે, કાળ વિશે વાત કરી છે, એમાં જ આગળ વધીએ. આજે પહેલા કોઈ એક ઇંગ્લિશ ક્રિયાપદ અને કોઈ એક ગુજરાતી ક્રિયાપદ, એ બંનેને બધા જ કાળમાં એક્ટિવ અને પેસિવમાં ફેરવીએ. આપણે કોઈ એક ક્રિયાપદનું પહેલા ઇંગ્લિશનું ઉદાહરણ લઈએ. દાખલા તરીકે તો કે કેચ. કેચનો ભૂતકાળ કોટ, એનો ભૂતપ્રધાન પણ કોટ. અહીંયાને બદલે હું અહીંયા લખું છું કેચ, કોટ અને કોટ. તો હવે આપણે આ કેચના જે ત્રણ રૂપ છે, કેચ, કોટ, કોટ, એને જુદા જુદા કાળમાં ફેરવીએ. પહેલા આપણે એક્ટિવમાં જોઈએ. તો એક્ટિવમાં પહેલા છે સાદો વર્તમાન કાળ. તો કેચ એટલે કે મૂળ રૂપ, SKES એટલે કેચીસ થશે. પછી તો કે નકારમાં do not catch, does not catch. ફરી વાર ઉલ્લેખ કરી દઉં કે હકારમાં SKES કે નકારમાં does not ક્યારે વાપરવાનું? જ્યારે કર્તા ત્રીજો પુરુષ એકવચન હોય. હવે ભૂતકાળ. તો ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે caught. did not અને મૂળ રૂપ છે did not catch નકારમાં. હવે સાદો ભવિષ્યકાળ એટલે will અને મૂળ રૂપ will catch, will not catch. એવી જ રીતે ચાલુ વર્તમાન કાળ Emmys are catching, Emmys are not catching. ચાલુ ભૂતકાળ was were catching, was were not catching. મતલબ ચાલુ કાળમાં આપણે ing. હવે પૂર્ણ કાળ બનાવતા પહેલા મગજમાં રાખી લો કે આપણે ભૂતકૃદંત જ વાપરવાના છે અને have ના રૂપ વાપરવાના છે. પૂર્ણ વર્તમાન કાળ તો કે have has ભૂતકૃદંત એટલે have has caught, have has not caught. પૂર્ણ ભૂતકાળ એટલે had caught, had not caught. પૂર્ણ ભવિષ્યકાળ will have caught, will not have caught. આ આપણે કેચ ને એક્ટિવમાં બધા કાળમાં ફેરવ્યું. હવે એવી જ રીતે તો કે કેચ ને એના રૂપને પેસિવમાં બધા કાળમાં ફેરવ્યું. તો પેસિવમાં આપણે ભૂતકૃદંત જ વાપરવાના છે. તો કે સાદા વર્તમાન કાળમાં શું થશે? Emmys are અને caught, Emmys are not caught. સાદા ભૂતકાળમાં તો કે was were અને caught, was were not caught. સાદા ભવિષ્યકાળમાં will be ને ભૂતકૃદંત છે એટલે will be caught, will not be caught. હવે સાદા ચાલુ વર્તમાન કાળમાં તો કે એમાં આપણે Emmys સાથે being અને ભૂતકૃદંત મૂકવું પડશે. Emmys are being caught, Emmys are not being caught. Was were being caught ચાલુ ભૂતકાળમાં, was were not being caught. એવી જ રીતે પૂર્ણ વર્તમાન કાળમાં ખબર જ છે have ના રૂપ વાપરવાના, એક્ટિવ હોય કે પેસિવ હોય. પણ પેસિવમાં આપણે been નો ઉપયોગ કરવો પડે છે એટલે have કે has been caught, have કે has not been caught અપૂર્ણ વર્તમાન કાળ બનશે. પૂર્ણ ભૂતકાળમાં had been caught, had not been caught. અને પૂર્ણ ભવિષ્યકાળમાં will have been caught, will not have been caught. તો આ આપણે કેચ ને જુદા જુદા કાળમાં ફેરવ્યું.
કેચના રૂપને એક્ટિવના અને પેસિવ. હવે તો આપણે ગુજરાતીમાં જુદા જુદા કાળમાં ફેરવીએ. દાખલા તરીકે કોઈ ક્રિયાપદ આપણે ઉદાહરણ તરીકે લઈએ તો કે ધરપકડ કરવી, તો એને એક્ટિવમાં ફેરવીએ તો ક્રિયા કરે છે સાદા વર્તમાન કાળમાં, ધરપકડ કરે છે, ક્રિયા કરતા નથી, ધરપકડ કરતા નથી. પછી કરતા નથી, કરતો નથી, કરતી નથી, જેવો કરતા એ પ્રમાણે આ તોતી તુતામાં ફેરફાર થશે. સાદા ભૂતકાળમાં ક્રિયા કરી એટલે ધરપકડ કરી, ક્રિયા કરી નહીં, ધરપકડ કરી નહીં. સાદા ભવિષ્યકાળમાં કરશે, ધરપકડ કરશે, ધરપકડ કરશે નહીં. ચાલુ વર્તમાન કાળમાં ધરપકડ કરી રહ્યા છે, ધરપકડ કરી રહ્યા નથી, ક્રિયા કરી રહ્યા છે, કરી રહ્યા નથી. ચાલુ ભૂતકાળમાં કરી રહ્યા હતા અને કરી રહ્યા ન હતા, એટલે કે ધરપકડ કરી રહ્યા હતા, ધરપકડ કરી રહ્યા ન હતા. પૂર્ણ વર્તમાન કાળમાં ક્રિયા કરી છે એટલે કે ધરપકડ કરી છે, ધરપકડ કરી નથી. પૂર્ણ ભૂતકાળમાં ધરપકડ કરી હતી, ધરપકડ કરી ન હતી. અને પૂર્ણ ભવિષ્યકાળમાં ક્રિયા કરી લીધી હશે એટલે ધરપકડ કરી લીધી હશે અથવા કરી હશે, ધરપકડ કરી હશે નહીં. હવે એવી રીતે આપણે પેસિવમાં ધરપકડ કરવી એને જ બનાવી, પણ એમાં ક્રિયા કરે એવું નહીં આવે, ક્રિયા કરવામાં આવે. સાદા વર્તમાન કાળમાં ધરપકડ કરવામાં આવે છે કે થાય છે, ધરપકડ કરવામાં આવતી નથી. સાદા ભૂતકાળમાં ધરપકડ કરવામાં આવી કે ધરપકડ કરવામાં આવી નહીં. સાદા ભવિષ્યકાળમાં ક્રિયા થશે કે કરવામાં આવશે એટલે ધરપકડ કરવામાં આવશે, ધરપકડ થશે નહીં. એવી રીતે ચાલુ વર્તમાન કાળમાં ધરપકડ કરવામાં આવી રહી છે, ક્રિયા ચાલુ છે એવું એટલે કે ધરપકડ કરવામાં આવી રહી નથી. ચાલુ ભૂતકાળમાં ધરપકડ કરવામાં આવી રહી હતી, ધરપકડ કરવામાં આવી રહી ન હતી. હવે પૂર્ણ કાળમાં ક્રિયા કરવામાં આવી છે એટલે ધરપકડ કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી નથી. એવી જ રીતે ધરપકડ કરવામાં આવી હતી પૂર્ણ ભૂતકાળ, ધરપકડ કરવામાં આવી ન હતી. એવી જ રીતે તો કે પૂર્ણ ભવિષ્યકાળ ધરપકડ કરવામાં આવી હશે, ધરપકડ કરવામાં આવી હશે નહીં. તો આ રીતે આપણે એક ગુજરાતી ક્રિયાપદ અને એક અંગ્રેજી ક્રિયાપદ છે ને આપણે આપણા ઉપયોગ માટેના 8 કાળ જે આપણે નક્કી કર્યા છે એમાં બધામાં થોડોક સમય આપણા રોજિંદા પીરિયડમાં આ રીતે 2 કે 3 મિનિટ જ થાય, પ્રેક્ટિસ ચાલુ રાખશો તો બધા જ ક્રિયાપદ છે એના કાળ મુજબના રૂપ છે તમને મોઢે થઈ જશે. હવે તો કે આપણે આ બધા જ જે ક્રિયાપદોને ફેરવ્યા પછી તો ફરીથી કોઈ એક વાક્યમાંથી બધા જ શબ્દો ઓળખવાના અને સાથે સાથે એક્ટિવ અને પેસિવ એની એકબીજાની સમજ એની વાત કરવાની છે. હવે આપણે ક્રિયાપદને બધા કાળમાં ફેરવ્યા બાદ જે અગાઉ ભણી ગયા હતા એ વાક્યમાંથી બધા જ શબ્દો ઓળખવા અને એક્ટિવ ને પેસિવ અને પેસિવ ને એક્ટિવમાં આપણી સમજ વધારે ક્લિયર કરવા માટે 2 થી 3 મિનિટમાં ફટાફટ પ્રેક્ટિસ કરી લઈએ. એમ એક વાક્ય લખ્યું છે, શિક્ષકે બાળકોને શાંતિથી સરસ ચિત્ર દોરવા જણાવ્યું હતું. જો અહીંયા આગળ આપણું ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદ કયું છે તો કે જણાવ્યું. અમુખ્ય ક્રિયાપદ આ સહાયકારક ક્રિયાપદ છે હતો. એવી રીતે શિક્ષક આ ક્રિયા કોણ કરે છે? શિક્ષકે કીધું એટલે શિક્ષક કરતા થશે. તો ક્રિયાપદ અને કરતા પછી મુખ્ય કર્મ. મુખ્ય કર્મ કેવી રીતે મળે? શું પ્રશ્ન પૂછ્યો? શું જણાવ્યું હતું તો કે સરસ ચિત્ર, તો કે આ મુખ્ય કર્મ થશે. ગૌણ કર્મ કેવી રીતે? કોને જણાવ્યું હતું તો કે બાળકોને, એટલે આ આપણું ગૌણ કર્મ થઈ ગયું. હવે તો કે કેવી રીતે જણાવ્યું હતું તો કે શાંતિથી, એટલે ક્રિયા કેવી રીતે કરવાની કીધી? શાંતિથી, એટલે કે ક્રિયા વિશેષણ થશે. આ ક્રિયા વિશેષણ, આ ગૌણ કર્મ, આ કર્તા, આ મુખ્ય ક્રિયાપદ, આ સહાયકારક ક્રિયાપદ. મુખ્ય ક્રિયાપદ જણાવ્યું, ખાસ ધ્યાન રાખવાનું. સરસ ચિત્ર છે એ મુખ્ય કર્મ. હવે અહીંયા નામ કયા કયા આવે છે તો કે એક શિક્ષક, બાળકો, ચિત્ર. આ નામમાંથી કોની માટે વિશેષણ વપરાયું છે તો કે ચિત્ર માટે. ચિત્ર કેવું? વિશેષણ કેવું પૂછવાથી મળે તો કે સરસ, એટલે સરસ છે એ વિશેષણ થશે. આ રીતે વાક્યમાંથી બધા જ શબ્દો આપણે ઓળખ્યા. હવે એક્ટિવ અને પેસિવ વાક્યો ફરીથી અહીંયા અમે પહેલા 6 એક્ટિવ વાક્ય લખેલા છે જેમાં કર્તા ક્રિયા કરે, પછી ક્રિયા કરે છે, કરી હતી એ રીતે કે કરી નહોતી. એને આપણે પેસિવમાં જોઈએ. તે બિલ ચૂકવશે.
આપણો ભવિષ્યકાળ છે તો કોઈ પડી ગયે છે, ભવિષ્યકાળ ન બદલાવે. અહીંયા તે બિલ ચૂકવશે તો બિલ ચૂકવવામાં આવશે, આ પેસિવ થશે. અમે પત્ર પોસ્ટ કર્યો તો પત્ર કર્મ થાય, પત્ર પોસ્ટ કરવામાં આવ્યો, ક્રિયા કરવામાં આવી. પોલીસ ચોરની પૂછપરછ કરી રહી હતી તો ચોરની પૂછપરછ કરવામાં આવી રહી નથી. દરેક વખતે આપણે કરતા કાઢવાનું છે. અર્થ કાળ કોઈ પણ વસ્તુ ન બદલાવી જોઈએ. શિક્ષકે તમને કાર્ય સોંપ્યું છે તો કે તમને કાર્ય સોંપવામાં આવ્યું છે. કર્મ મળશે એટલે તરત વાક્ય બનશે. તેઓ પત્ર વાંચતા નથી. શું વાંચતા નથી? તો કે પત્ર. પત્ર ને મહત્વ આપીને શરૂ કરો. પત્ર વાંચવામાં આવતો નથી. શું સરકારે નિયમ બદલાવ્યો? શું બદલાવ્યો? તો કે નિયમ. તો કે શું નિયમ બદલાવવામાં આવ્યો? તો આ આપણે એક્ટિવ ને પેસિવ માં કરીએ. હવે વિચાર, જો એક્ટિવ ને પેસિવ માં કરતી વખતે આપણે કરતા કાઢીએ છીએ તો પેસિવ ને એક્ટિવ માં કરતી વખતે કરતા ઉમેરવું પડે. ઓરડો શણગારવામાં આવશે તો કોઈ આ ક્રિયા કરશે ને. બાળકો ઓરડો શણગારશે. તમને મદદ કરવામાં આવી નહીં, તેઓએ તમને મદદ કરી નહીં. યોગ્ય, તેઓએ, તેણે મૂકી શકો. પરીક્ષાઓ અયોગ્ય રીતે લેવામાં આવી છે. શાળાએ પરીક્ષાઓ અયોગ્ય રીતે લીધી છે. લેવામાં આવી છે અને ક્રિયા કરી છે. કંઈક અગત્યનું ચર્ચાઈ રહ્યું હતું. તેઓ કંઈક અગત્યનું ચર્ચી રહ્યા હતા. યોગ્ય કરતા આપણે તેઓ મૂક્યું છે. અધિકારીઓ કંઈક અગત્યનું ચર્ચી રહ્યા હતા. એમ કહેવાય. તેણીને જાણ કરવામાં આવી હતી. મેં તેણીને જાણ કરી હતી. તમે તેણીને જાણ કરી હતી. આતંકવાદીઓને કડક સજા થવી જ જોઈએ. તો આતંકવાદી માટે તો સરકાર જ આવે. તો કે સરકારે આતંકવાદીઓને કડક સજા કરવી જ જોઈએ. થવી જ જોઈએ, કરવી જ જોઈએ. ફરીથી કહું છું, સરકારે આતંકવાદીઓને કડક સજા કરવી જ જોઈએ. તો આ રીતે આપણે એક્ટિવ ને પેસિવ, પહેલા તો ગુજરાતીમાં તમારા મગજમાં સેટ થશે એટલે તમે નિબંધ કે કોઈ પણ લેખન કાર્ય કરશો એમાં તમારે પેસિવ વોઇસના વાક્ય વાપરવા હશે. તો પછી આના ટ્રાન્સલેશનની પણ આપણે પ્રેક્ટિસ કરશું. ડાયરેક્ટ ગુજરાતીમાં ઇંગ્લિશ, ઇંગ્લિશમાંથી ગુજરાતી. એટલે પેસિવનો આખો ટોપિક તમે માત્ર ઇંગ્લિશ એક્ટિવના વાક્યથી પેસિવ ઉપર સમજો એમ નહીં. તમારા મનમાં કોઈ પેસિવ છે એનું ઉદાહરણ આવ્યું ગુજરાતીમાં તો પણ એને ઇંગ્લિશમાં રજૂ કરીશું. હવે આજના નવા ટોપિક ઉપર જવું છે અને નવો ટોપિક આજનો છે ઇન્ફિનિટિવ. ઇન્ફિનિટિવ એટલે શું? ઇન્ફિનિટિવનો અર્થ થાય કે TO2 પછી ક્રિયાપદનું મૂળરૂપ મૂકવાનું. આ થાય એક્ટિવ વોઇસમાં. પેસિવ વોઇસમાં થાય જો ક્રિયા ન થતી હોય તો ટુ પછી બી મૂકી દેવાનું. યાદ રાખજો કે ગુજરાતીમાં આપણે જે બનવું, થવું, રહેવું અને હોવું આ ચાર શબ્દો છે. બનવું, થવું, રહેવું અને હોવું એને ઇંગ્લિશમાં બી તરીકે રજૂ કરી શકાય. એટલે બી એટલે બનવું, થવું, રહેવું કે હોવું. અને જો આપણે આની પેસિવ રચના જોઈએ તો આ રીતે થશે. ટુ પ્લસ બી પ્લસ ભૂતકૃદંત, કારણ કે પેસિવમાં ભૂતકૃદંત જ આવે. આનો પાયાનો ઉપયોગ કોઈ પણ ક્રિયાનો હેતુ દર્શાવવા માટે થાય. કોઈ પણ ક્રિયાનો, જેને ગુજરાતીમાં આપણે ક્રિયા કરવા માટે એવું કહીએ છીએ. યાદ રાખજો, ઇન્ફિનિટિવ એ મુખ્ય ક્રિયાપદ નથી. કોઈ પણ વાક્યમાં ઇન્ફિનિટિવ મુખ્ય ક્રિયાપદ ન હોઈ શકે. એ હેતુ દર્શાવવા માટે છે. દાખલા તરીકે હું અહીંયા લખું છું ટુ પછી કોઈ ક્રિયાપદ લખું છું, ટુ પ્લે ક્રિકેટ. આનો અર્થ થાય, જો એક ખાસ જ્યારે ઇન્ફિનિટીનો અર્થ લેતા હોઈએ ત્યારે ગુજરાતીનો અંગ્રેજી કરવું હોય કે અંગ્રેજીનો ગુજરાતી કરવું હોય, આપણે છેલ્લેથી અર્થ લેવો. ભાષાંતર છેલ્લેથી કરો. ક્રિકેટ રમવા માટે, આનું ગુજરાતી થાય ક્રિકેટ રમવા માટે. બીજું લઈએ, ટુ રીડ ઇંગ્લિશ. હવે તમને ખ્યાલ આવી ગયો હશે, અહીંયાથી લેવાનું. અંગ્રેજી વાંચવા માટે. ટુ હેલ્પ માય ફ્રેન્ડ. હવે ધ્યાન રાખજો હંમેશા કે છેલ્લેથી લઈએ પણ જો એમાં કોઈની માટે વિશેષણ વપરાયું હોય કે સંબંધનું રૂપ વપરાયું હોય તો આખે આખું ગણવું પડે
માય ફ્રેન્ડ આખું ગણવું પડે, મારા મિત્રને મદદ કરવા માટે. ટુ કોલ હર, તેણીને બોલાવવા માટે. અહીંયા હર એટલા માટે લીધું કે એક વાત તરફ હું ધ્યાન દોરવા માંગુ છું કે જ્યારે ઇન્ફિનિટિવ આવે ત્યારે જો સર્વનામનું રૂપ મૂકવું હોય તો એ સર્વનામમાં હંમેશા કર્મનું રૂપ મૂકવું પડે, કર્તાનું રૂપ ન મૂકાય. ટુ કોલ સી ન બોલાય, ટુ કોલ મી બોલાય, ટુ કોલ આઈ ન બોલાય, ન આવી શકે. એટલે સર્વનામનો જે કોઠો છે ને એમાં જે કર્મ વિભક્તિ આપી હતી, મી, અસ, યુ, હર, હિમ, ધેમ, અહીંયા ઇન્ફિનિટિવમાં એનો ઉપયોગ આવશે. તમે આવું બધા ક્રિયાપદો છે ને એ ક્રિયા કરવા માટે એવો અર્થ કરીને બનાવી શકો. એવી જ રીતે ટુ બી હેપી, હેપી એટલે સુખી, સુખી થવા માટે. મેં હમણાં જ કીધું બી નો ઉપયોગ બનવું, થવું, રહેવું અથવા હોવું. હવે આ તો ઢગલા બધા આપણે બનાવી શકીએ અને થોડી પ્રેક્ટિસ કરવી જ પડશે. જેમ મેં ગુજરાતીમાં અંગ્રેજીથી ગુજરાતીમાં કીધું એમ આપણે ગુજરાતીથી અંગ્રેજીમાં પણ કરી શકીએ. દાખલા તરીકે આની હવે જરૂર નથી આપણે, એટલે હું એ જવાબ દઉં છું. તમારો પત્ર વાંચવા માટે. હવે આને કેવું હોય તો આ હેતુ છે તો માટેથી શરૂઆત કરવાની. ટુ વાંચવું એટલે રીડ, મૂળરૂપ મૂકવાનું ટુ રીડ, કે આપણે ઇન્ફિનિટિવની રચના પ્રમાણે ટુ નથી મળતું. ટુ રીડ તમારો પત્ર, યોર લેટર. વર્ગમાં શાંતિથી બેસવા માટે. હવે કેવી રીતે થશે? માટેથી શરૂઆત કરવાની. ટુ માટે એટલે ટુ સમજવું. ટુ સિટ, શાંતિથી, સાયલેન્ટલી, in the class. સત્ય સ્વીકારવા માટે. તો હું લખતો નથી ઇંગ્લિશ, આપણે ફક્ત એનું ટ્રાન્સલેશન જ કરીએ. ટુ સ્વીકારવું એટલે એક્સેપ્ટ, ACCEPT, ટુ એક્સેપ્ટ ધ ટ્રુથ, ટુ એક્સેપ્ટ ધ ટ્રુથ. સાચું બોલવા માટે. ટુ સ્પીક ધ ટ્રુથ. તેઓને આમંત્રણ આપવા માટે. મોટાભાગે એક ધ્યાન રાખવાનું કે ઘણા બધા એવા ક્રિયાપદ આવશે. આમંત્રણને આપવું, તમે એને જુદું જુદું બનાવો. આમંત્રણને ઇન્વિટેશન કહેવાય, આપવું એટલે ગિવ. તો મોટાભાગે એક સંયુક્ત, ઇંગ્લિશમાં એક સંયુક્ત ક્રિયાપદ છે ને, ઇન્વાઇટ. તો કે ટુ ઇન્વાઇટ ધેમ. રાત્રે ટીવી જોવા માટે. તો શું થશે? ટુ વોચ ટીવી એટ નાઇટ. રાત્રે એટલે એટ નાઇટ. એવી રીતે આપણે બે ના પણ બનાવી શકીએ. દાખલા તરીકે ઘરે રહેવા માટે. તો શું થશે? ઘરે રહેવા માટે. ટુ બી એટ હોમ, ટુ બી એટ હોમ. એવી રીતે તેઓને પુસ્તક આપવા માટે. ટુ ગીવ અ બુક ટુ ધેમ અથવા ટુ ગીવ ધેમ અ બુક, નહીં ચાલે. હવે તો કે દુખી થવા માટે. ટુ બી સેડ, થવું એટલે બી. અમારી સાથે રહેવા માટે. ટુ રહેવું એટલે બી, અમારી સાથે, સાથે એટલે વિથ.
ટુ બી વિથ. હવે અમારું એટલે તમે સર્વનામના કોઠામાં જુઓ તો અમારું એટલે તમને કયું રૂપ દેખાડશે? અવર દેખાડશે. પણ મેં ખાસ કીધું છે કે જ્યારે આપણે ઇન્ફિનિટિવ માં કે શબ્દ સમૂહમાં બનાવીએ ત્યારે ઇંગ્લિશ અવર નહીં કરવાનું, કર્મનું કોઈ પણ સંબંધ ત્યારે જ મૂકવાનું જ્યારે કોઈ માલિકી ભાવ દર્શાવતી બાબત આવે, એવો ભાવ રજૂ થતો. અહીંયા અમારી સાથે રહેવું છે, અમારી કોઈ વસ્તુ કે એવી વાત નથી. એટલે અસ જ આવશે અહીંયા, ટુ બી વિથ અસ. એવી જ રીતે જો હવે અહીંયા એક ખાસ ધ્યાન રાખવું કે આપણે ના પડવી તો કોઈ ક્રિયા કરવા માટે, ના પડવી એનો નકાર બનાવવો હોય તો આપણે ટુ ની આગળ નોટ લગાવી દેવાનું, નોટ ટુ કરવાનું. દાખલા તરીકે બૂમ વર્ગમાં બૂમ ન પાડવા માટે. તો ટુ થી શરૂ કરતા હતા ને, એટલે નોટ ટુ થી શરૂ કરવાનું. નોટ ટુ શાઉટ in the class. not પાડવા માટે, not to. એવી જ રીતે સવારે મોડા ન ઉઠવા માટે. તો not to get up late in the morning. ગુસ્સે ન થવા માટે. તો not to be, એટલે not to be angry. વર્ગમાં ગેરહાજર ન રહેવા માટે. તો not to be, રહેવું એટલે be, not to be absent in the class. હવે આપણે હકારે જોયા, નકારે જોયા. હવે આપણે આનું પેસિવ એ જોઈએ. તો છેતરાવવા માટે, જો છેતરવા માટે નથી, છેતરાવવા માટે છે. ટુ બી ચીટેડ, ટુ પ્લસ બી પ્લસ ટુ. છેતરવા માટે તો ટુ ચીટ થાય, છેતરાવવા માટે છે ક્રિયા થવા દેવા માટે. એવી જ રીતે ગેરમાર્ગે દોરાવવા માટે, ગેરમાર્ગે દોરવા માટે નહીં, ગેરમાર્ગે દોરાવવા માટે. તો ટુ બી મિસગાઇડેડ, ટુ બી મિસગાઇડેડ. મિસગાઇડેડ એટલે ગેરમાર્ગે દોરવું, પણ એ ક્રિયા કરવાની નથી, ક્રિયા થવા દેવાની છે, માટે પેસિવ છે. વર્ગમાં સજા પામવા માટે, જો સજા કરવા માટે નહીં, સજા પામવા માટે છે. ટુ બી પનિશ્ડ ઇન ધ ક્લાસ, ટુ બી પનિશ્ડ ઇન ધ ક્લાસ. તો આ રીતે આપણે ઇન્ફિનિટિવ ને સમજવાનું છે. ઇન્ફિનિટિવ નો અર્થ હું ફરીવાર કહું તો ટુ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ, જો ક્રિયા આવતી હોય તો એનો એક્ટિવ ગણાય, એ ક્રિયા કરવા માટે. ટુ જો ક્રિયા ન હોય તો ટુ પછી બી મૂકવાનું, એટલે બનવા માટે, થવા માટે, રહેવા માટે કે હોવા માટે. એટલે ટુ પછી બી પ્લસ ભૂતકૃત મૂકો તો એનું પેસિવ છે, એ ક્રિયા થવા દેવા માટે. પછી જે બોલનાર હોય એની પર થવા દેવા માટે કે કોઈ પણ બાબત પર થવા દેવા માટે. તો આ રીતે આપણે હવે આપણે જે ગુજરાતી વાક્ય લખશું અને એમાં બધા શબ્દો ઓળખશું, એમાં આપણે હેતુને પણ જરૂર કોઈ પણ સમાવેશ કરશું ને હેતુ કયો કહેવાય એ પણ ઓળખશું. દાખલા તરીકે અહીંયા આપણે શરૂઆતમાં જે વાક્ય લીધું હતું, શિક્ષકે બાળકોને શાંતિથી સરસ ચિત્ર દોરવા જણાવ્યું હતું. ખરેખર એમ કે દોરવા માટે જણાવ્યું હતું. એટલે ક્રિયાપદ તમને એમ થાય કે ત્યાં દોરવું ક્રિયાપદ એવું કે જણાવ્યું હતું. તો મેં કીધું જ છે કે ગુજરાતી વાક્યમાં ક્રિયાપદ હંમેશા છેલ્લે છે. તો આપણું ક્રિયાપદ તો જણાવ્યું, તો દોરવા માટે એ આપણો હેતુ છે. દોરવા માટે છે એ આપણો હેતુ. આમ આપણે ઇન્ફિનિટીવની વાત કરી. ઇન્ફિનિટીવમાં તમારે ઇન્ફિનિટીવ એટલે આખો શબ્દ સમૂહ બનશે, કોઈ વાક્ય નહીં બને.
પણ વાક્યની પૂર્તિ માટે, વાક્ય પૂરું કરવા માટે એમાં જો હેતુની રજૂઆત કરેલી હોય તો એની માટે ઇન્ફિનિટિવ વાપરવું ખૂબ જરૂરી બનશે. આપણે જુદી જુદી ફંક્શન રચનાઓ જે ભણવાની છે એમાં ઘણી બધી જગ્યાએ ઇન્ફિનિટિવ્સ છે, એનાથી આપણા ફંક્શન્સ છે પૂરા થશે. એની સાથે સાથે તો કે ઇન્ફિનિટિવ્સના પોતાના સ્પેશિયલ ઉપયોગો છે, એટલે સમયાંતરે આપણા લેક્ચર્સમાં આપણે એને પણ કવર કરતા જઈશું. ઇન્ફિનિટિવની ખૂબ જ વિવિધતાઓ છે. એ વિવિધતાઓનો તમે ઉપયોગ કરશો એટલે તમારા વાક્યો છે, તમે જે કહેવા માંગતા હો એ રીતે રજૂ થઈ શકે છે. ઇન્ફિનિટિવની આગળના લેક્ચરમાં થોડીક વાર આપણે પ્રેક્ટિસ પણ કરશું અને આપણા દરેક લેક્ચરમાં શરૂઆતની 5, 7 કે 10 મિનિટ છે એ એક્ટિવ પેસિવની સમજ, ક્રિયાપદને બધા કાળમાં ફેરવવા, વાક્યમાંથી શબ્દો ઓળખવા અને ઇન્ફિનિટિવ્સની થોડી પ્રેક્ટિસ. ઇન્ફિનિટિવ્સની વધારે મારી કદાચથી 20-25 આવા ઇન્ફિનિટિવ્સની ગુજરાતી અંગ્રેજીની પ્રેક્ટિસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. આ લેક્ચરમાં આપણે ઇન્ફિનિટિવ્સની સમજ આપી છે અને પછી નવા મુદ્દા તરફ આપણે જઈશું.